નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી. આપની સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો સ્કૂલમાં ભૂવો બોલાવી અને તાંત્રિક વિધિ કરાવવામાં આવી. વલસાડના ધરમપુરના નગરધરી ગામની આ ઘટના છે, શાળાનો આ બનાવ છે. નગરધરી ગામની પ્રાથમિક શાળામાં તાંત્રિક વિધિનો આક્ષેપ. ગામના શૈક્ષણિક સંસ્થાના સભ્યએ આ આક્ષેપ કર્યા છે. બાર મરઘા એક બકરાની બલિ ચડાવાઈ હોવાનો પણ આક્ષેપ છે. ચાલુ સ્કૂલમાં બાળકોની હાજરીમાં જ આ પ્રકારે તાંત્રિક વિધિ કરવામાં આવે. ચાલુ સ્કૂલમાં બાળકોની હાજરીમાં બકરા અને મરઘાની બલિ ચડાવવામાં આવી. જમીન દાનમાં આપનાર પરિવારના રસોઈયાએ કરાવી હતી વિધિ. ડાંગથી ભૂવો બોલાવવામાં આવ્યો અને શાળામાં તાંત્રિક વિધિ કરાવવામાં આવી હતી. શાળા પરિસરમાં ઘણી જગ્યાએ ખાડા પણ ખોદવામાં આવ્યા છે. શાળા પરિસરમાં જમીન ખોદીને તાંત્રિક વિધિ કરાવાઈ હતી. શાળા પરિસરમાં જ મરઘા અને બકરાની બલિ પણ ચડાવાઈ હોય તેવા આક્ષેપ સામે આવ્યા. અહીંના જે રસોઈ છે એને ભગત બોલાવેલા ડાંગથી, ડાંગનો ખીરમાની ગામ કરીને ત્યાંથી. ને પછી એ લોકો કંઈ દિવસના બધે ખોદતા હતા, કંઈ એ લોકોને ખબર ને કંઈ એ માટે એ ખોદતા હતા. ને પછી એ લોકોએ રાતના સમયે પછી એ બધું એક પતાવ્યું. ને પછી રાતના સમયે એ લોકોએ 8 વાગે જેવું મને ખબર પડી એટલે મેં ત્યાં ગયો. ત્યારે એ લોકોએ 12 મરઘા આપેલા ને 1 બકરક આપેલો ને 25 નારલા ફોડેલા. ચાલુ સ્કૂલમાં તાંત્રિક વિધિના બનાવથી રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક શૈક્ષણિક સંસ્થાના સભ્યોની નારાજગી. ભણતરના સ્થાને તાંત્રિક વિધિ અને બલિના પાઠનો આક્ષેપ છે. જવાબદારો સામે કાર્યવાહી કરવા પણ માંગ ઉઠી. એમાં એ લોકોએ દિવસના સ્કૂલ ચાલુ હતી ને તે દિવસે છોકરા લોકો બી જોયું ને અહીંયા રસોડા પાસે જ પગથિયા પાસે જ એ લોકોએ ખોદેલું હતું. ને માનસિક રીતે તો એવું જોવે છે કે આવું વિધિ કરે તો લોકો છોકરા લોકોને ભય રહે. માનસિક રીતે એ લોકોને પછી અભ્યાસમાં બી રૂકાવટ થાય ને મન પેડ નહીં એ લોકોને બેસે. તો સ્કૂલમાં જ ભૂવો બોલાવી અને તાંત્રિક વિધિ કરાઈ હોવાની ઘટના સામે આવી છે ધરમપુરમાંથી. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરતસિંહ પણ જોડાઈ ચૂક્યા છે. જી ભરતસિંહ, ચાલુ સ્કૂલમાં જ વિદ્યાર્થીઓની હાજરીમાં બલિ ચડાવવામાં આવી, શું છે સમગ્ર ઘટના અને આ મામલે શાળા સંચાલકનું શું કહેવું છે? બિલકુલ પૃથક છે. વલસાડના આ ધરમપુર તાલુકાના અંતરિયા વિસ્તારમાં આવેલી આ નગરધરી પ્રાથમિક શાળાની ઘટના છે. સ્કૂલની અંદર 250થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સાથે જ સ્કૂલમાં હોસ્ટેલ હોવાથી ત્યાં આગળ પણ 60થી વધારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરી રહી છે. ત્યારે 20 દિવસ અગાઉ આ શાળા પરિસરની અંદર જ શાળામાં રસોયા તરીકે ફરજ બજાવતા ગંજુભાઈ ભોયા નામના એક રસોયાએ ડાંગથી ભૂવા બોલાવ્યા હતા અને ત્યારબાદ દિવસ દરમિયાન શાળામાં વિવિધ જગ્યાએ તાંત્રિક વિધિ કરી અને મેલી વિદ્યાના બહાને વિધિ કરવામાં આવી હતી. શાળામાં અનેક જગ્યાએ ખાડા પણ ખોદવામાં આવ્યા હતા અને ત્યાં તે તાંત્રિક વિધિ કરવામાં આવી હતી. એટલું નહીં પરંતુ શાળાનું જે રસોડું છે ત્યાં આગળ પણ વિધિ કરવામાં આવી હતી. આ રીતે જે દ્રશ્ય જોઈ અને કેટલાક લોકોએ છે તે આર્યો નહીં કરવા માટે જાણ કરી હતી. પરંતુ આપણે જણાવીએ કે જે ગંજુભાઈ ભોયા જે શાળાના રસોયા છે તેમના પરિવાર દ્વારા શાળાને જમીન દાન કરવામાં આવી હતી. આથી તેઓએ શાળાને તાળા મારી દેવાની ધમકી આપી અને આ રીતના તેમના પર દાદાગીરી કરી હતી. અને આ વિડીયો અત્યારે આ સમગ્ર બનાવ અત્યારે ચર્ચાનું કેન્દ્ર બને છે. પૃથા જી ભરતસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર.